હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો? એન્ડ વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. આજે હું તમારી સાથે શેર કરવાની છું કે આઈલાઇનર જે હોય છે, લિક્વિડ આઈલાઇનર, તે કેવી રીતે કરવી. હવે તો સ્કેચ પેન આઈલાઇનર પણ બજારમાં આવી ગઈ છે કે જેની મદદથી તમે ખૂબ સરળતાથી આઈલાઇનર કરી શકો છો. પરંતુ ઘણા લોકોને લિક્વિડ આઈલાઇનર કરવી ખૂબ ગમતી હોય છે. મને પણ ખાસ કરીને લિક્વિડ આઈલાઇનર જ વધારે ગમે છે. તો તે કઈ રીતે તમારી આંખ પર વ્યવસ્થિત રીતે કરી શકાય, તો તેના માટે આજે હું તમને વિડીયોમાં જણાવવાની છું કે તમે તેને કઈ રીતે કરી શકો. તો લિક્વિડ આઈલાઇનર માટે મારી પાસે લેકમીની શાઇન લાઇન લિક્વિડ આઈલાઇનર છે મારી પાસે. તો આ આઈલાઇનરની મદદથી આપણે આજે આપણી આંખની પર આઈલાઇનર કરીશું. પણ આઈલાઇનર કરતાં પહેલાં તમારી સ્કિન પર જો તમે કન્સીલર અને ફાઉન્ડેશન વ્યવસ્થિત રીતે લગાડેલું હોય તો તમારી આઈલાઇનર જે છે તેનો ગેટઅપ જે છે તે ખૂબ જ સારો આવે છે. તો આઈલાઇનર કરતાં પહેલાં જે તમે લગાડી લો તો તમારો જે આઈલાઇનર છે તે વ્યવસ્થિત રીતે કરી શકશો. અને તમારી સ્કિન પર અહીંયાની તરફ ક્રીઝ હોય છે, આ ક્રીઝ પણ તમને આઈલાઇનર કરવા માટે તમને નડતી નથી અને તમે વ્યવસ્થિત રીતે એકદમ ફ્લોલેસ આઈલાઇનર કરી શકો છો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. આઈલાઇનર કરવા માટે સૌપ્રથમ તો તમારે જ્યારે પણ તમે આઈલાઇનરનું જે બ્રશ છે, જે ટીપ છે, તેને તમારે આ રીતે લૂછી લેવાની છે, જેથી કરીને વધારાનું જે લિક્વિડ છે તે બ્રશની અંદર ના આવે. અને ત્યારબાદ તમારે આવી રીતે તમારે જેટલા પણ એંગલની અંદર તમારે જોઈતું હોય એ તમારે પહેલાં તો ડ્રો કરી લેવાનું છે. આ રીતે તમારે અહીંથી સ્ટાર્ટ કરી અને ધીમે ધીમે અહીંયા સુધી લેતું જવાનું છે. અહીંયા પતલી અને પછીની બાજુ સેજ જાડી આઈલાઇનર આવે તે રીતે તમારે એપ્લાય કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલી એકદમ સ્મૂધ અને સારી રીતે આઈલાઇનર થઈ ગઈ છે. આ રીતે એકદમ વ્યવસ્થિત રીતે આઈલાઇનર કરી શકો છો. આઈલાઇનર તમને ના આવડતી હોય તો પણ તમે જો 4 થી 5 વખત પ્રેક્ટિસ કરતો તમને વ્યવસ્થિત રીતે લિક્વિડ આઈલાઇનર કરતાં આવડી જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બંને બાજુ શેપ આવી ગયા છે. ધીરે ધીરે એકદમ ધીરજથી તમારે આઈલાઇનર કરવાની છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક અને શેર કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને જોવા માટે થેન્ક યુ સો મચ.